હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ખાજા પૂરી। ખાજા પૂરી ફરસી પૂરીના નામથી પણ ઓળખવામાં આવે છે અને આ પૂરી ખાવામાં ખૂબ જ ક્રિસ્પી અને ટેસ્ટી હોય છે। બસ થોડીક જ સામગ્રીમાં એ બની જાય છે। તમે આ પૂરીને દિવાળીના નાસ્તામાં તો બનાવી જ શકો છો, સાથે નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો। આ પૂરીઓને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને 20 થી 25 દિવસ સુધી કે પછી 1 મહિના સુધી પણ રાખી શકો છો। તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં આ વાસણમાં આપણે 2 કપ જેટલો મેંદો એડ કરી દઈશું। હવે આપણે એમાં ઝીણો રવો આવે છે એ એડ કરશું, પોણા કપ જેટલો। 1 કપથી થોડોક ઓછો રવો છે। 1 ચમચી જેટલું મીઠું નાખશું। કાળા મરીનો પાવડર નાખશું 1 ચમચી જેટલો। 1 ચમચી જેટલા કાળા મરીને મેં અધકચરા વાટી લીધા હતા। 1/8 ટીસ્પૂન જેટલી હળદર નાખશું। હવે આપણે એમાં પીગાળેલું દેશી ઘી નાખશું। તો મેં દેશી ઘીને પીગાળીને લીધું છે। તો આપણે હમણાં 2 મોટી ચમચી જેટલું ઘી આમાં એડ કરીને જોઈ લઈએ। જો મને જરૂર લાગે તો હું પાછળથી ફરી મિક્સ કરીશ। તો આને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ। અને આ પૂરીમાં તમે ઘી જ યુઝ કરો, તેલથી એટલો સારો ટેસ્ટ નહીં આવે। હજી પણ આમાં ઘી થોડુંક ઓછું છે, તો હું હજી 1 મોટી ચમચી જેટલું ઘી આમાં એડ કરીશ। ઘી આમાં એકદમ વધારે પણ યુઝ નથી કરવાનું, નહીં તો લોટમાં એકદમ વધારે ક્રેક્સ આવવા લાગશે તો પૂરી વણવામાં પણ પ્રોબ્લેમ થશે। લોટમાં સરસ મુઠ્ઠી આવે, આ સરસ હવે મુઠ્ઠી બને છે, મતલબ કે આપણા લોટમાં વણ પરફેક્ટ છે। તો હવે થોડું થોડું પાણી નાખીને આપણે એનો થોડો કઠણ લોટ બાંધી લઈશું। મેં અહીંયા હુંફાળું પાણી લીધું છે 1 કપ જેટલું, અને લોટ આપણે થોડો કઠણ જ બાંધવાનો છે, સોફ્ટ બિલકુલ નહીં બાંધીએ, નહીં તો પૂરી ક્રિસ્પી નહીં બને। અને ખાજા પૂરીમાં હળદર અમુક લોકો નાખે છે, અમુક લોકો નથી નાખતા, તો એ તમારી ચોઈસ છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો છો। તમે જોઈ શકો છો મેં થોડો કઠણ લોટ બાંધી લીધો છે। અડધી ચમચી ઘી નાખીને મેં એને સરસ મસળી પણ લીધો છે। તો હવે આ લોટમાંથી આપણે મીડિયમ સાઇઝના લુઆ તોડીને તૈયાર કરી લઈશું। બધા જ લુઆ આ રીતે આપણે તોડીને તૈયાર કરી લેવાના છે, અને પછી આપણે એક કોટનનું કપડું ભીનું કરીને એને નીચવીને એના ઉપર ઢાંકી દેવાનું છે, જેથી લુઆ સુકાય નહીં, કારણ કે આ લોટ ખૂબ જ સુકાવા લાગે છે। 1 કપમાંથી 50 ml જેટલું પાણી રહી ગયું છે, 150 ml યુઝ થયું છે। તો હવે આપણે આ પૂરીને વણી લઈશું। મેં ભીનું કપડું નીચવીને એના પર ઢાંકી દીધું છે, જેથી લુઆ સુકાય નહીં। અને પૂરીને આપણે પાતળી બિલકુલ પણ નથી વણવાની, થોડીક જાડી જ રાખશું। હવે આ જે પૂરી છે બિલકુલ પણ ફૂલવી ના જોઈએ, તો એ માટે આપણે એક ચપ્પુ લઈને આ રીતે એમાં નિશાન બનાવી લઈશું। બીજી પૂરી પણ વણીને આપણે એના ઉપર પણ નિશાન લગાવી દઈશું। તો હું બીજી એક પૂરી પણ વણી લઉં છું। તમે જોઈ શકો છો પૂરી મેં થોડીક જાડી જ વણી છે, અને હવે આપણે આના ઉપર ફરીથી નિશાન લગાવી દઈશું। તમે ચાહો તો કાંટા ચમચીથી પણ નિશાન લગાવી શકો છો, હું ચપ્પુથી લગાવું છું। તમે જોઈ શકો છો બધી જ ખાજા પૂરી મેં વણી લીધી છે, અને તમે આ રીતે એકની ઉપર એક મૂકશો તો પણ બિલકુલ નહીં ચોંટે। હવે આપણે આને ફ્રાય કરી લઈએ। તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો એક એક કરીને આપણે આમાં પૂરી એડ કરતા જઈશું, અને ધીમા તાપે આપણે એને ફ્રાય કરવાની છે, કારણ કે આપણે પૂરી થોડીક જાડી વણી છે, એટલે જો ફાસ્ટ ફ્લેમ પર ફ્રાય કરશું તો એ અંદરથી કાચી રહી જશે। એટલે સ્લો ફ્લેમ ઉપર જ એને ફ્રાય કરશું। એકવારમાં જેટલી કડાઈમાં આવે એટલી પૂરી મેં એડ કરી છે। પૂરી જ્યારે થોડીક ફ્રાય થઈ જાય ત્યારે આપણે એક ચમચાથી આને આ રીતે વચ્ચે વચ્ચે પલટાવતા રહીશું, જેથી એ બંને તરફથી ફ્રાય થઈ જાય। પૂરી સરસ લાઇટ બ્રાઉન થઈ જાય ત્યારે આપણે એને એક ટિશ્યુ પેપર ઉપર કાઢી લઈશું। એકદમ લાલ નથી કરી દેવાની આ પૂરીને, તો બાકીની બધી જ પૂરી હું આ રીતે ફ્રાય કરી લઈશ। તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ખાજા પૂરી બનીને તૈયાર છે। તમે આને એરટાઇટ કન્ટેનરમાં ભરીને 1 મહિના સુધી રાખી શકો છો, અને સવારે ચા સાથે તમે આ પૂરીને ખાઈ શકો છો। એ ખૂબ જ ટેસ્ટી લાગશે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।